હેલો ફ્રેન્ડ્સ, અત્યાર સુધી આપણે કટિંગ અને સ્ટિચિંગના ઘણા વિડીયો જોયા, પણ આજના વિડીયોમાં આપણે કંઈક અલગ રીતે શીખીશું. એટલે કે જ્ઞાન સાથે ગમ્મત કે ગમ્મત સાથે જ્ઞાન શું કહેવાય? ફટાફટ કમેન્ટ કરો. વિડીયોમાં આગળ કટિંગને લગતા થોડા ક્વેશ્ચન પૂછેલા છે અને તમારે તેનો આન્સર આપવાનો છે. અને તમારે એ પણ આન્સર આપવાનો છે કે આ ચેનલ પર તમને સૌથી વધારે કેવા વિડીયો જોવા ગમે છે. અને જો ચેનલ પર વિડીયો પસંદ આવી રહ્યા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો, માટે તમે પણ આવા દરેક નવા વિડીયો જોઈ શકો. અને હવે આગળ જેટલા ક્વેશ્ચન પૂછ્યા છે તેના તમારે ફટાફટ આન્સર આપવાના છે.
તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં આગળ 5 ક્વેશ્ચન પૂછેલા છે, તેમાંથી તમને જેટલા પણ આન્સર આવડે તેટલા તમારે કોમેન્ટ કરવાની છે. અને જે 5 ક્વેશ્ચન પૂછ્યા છે તેમાંથી તમને કોઈ આન્સર નથી આવડતો, તમારે કોમેન્ટમાં તે ક્વેશ્ચનનો નંબર લખવાનો છે. એ ક્વેશ્ચનનો આન્સર હું તમને આપીશ.